विद्यार्थी मित्रों, हवे आपणे नवा टॉपिक तरफ जई रह्या छे। लास्ट लेक्चर नी अंदर आपणे अर्थशास्त्र नी अंदर आंकड़ाकीय माहितीनुं महत्व, अर्थशास्त्र नी अंदर आंकड़ाकीय माहितीनुं महत्व एना मुद्दा चार हता, एनी आपणे एक समजूती मेळवी हती। पहला मुद्दानुं नाम छे सिद्धांतोनी आधारभूतामां वधारो करवा माटे। बीजा मुद्दानुं नाम हतुं दशा अने दिशा एनी स्थिति जाणवा माटे। त्रीजो मुद्दो हतो तुलनात्मक अभ्यास करवा माटे। अने चौथो मुद्दो विद्यार्थी आपणा आजना लेक्चरमां आगळ वधीए छे, एनुं नाम छे संक्षिप्तमां रजूआत माटे। आंकड़ाकीय माहिती आपणने केम उपयोगी बनी? तो संक्षिप्तमां रजूआत करवा माटे। संक्षिप्तनो मतलब टूंकमां रजूआत करवा माटे। तो लखवानुं छे आर्थिक समस्यामां लांबा वर्णनो करता आर्थिक बाबतोनी संक्षिप्त रजूआत माटे आंकड़ाकीय माहिती अने आलेखो खूब महत्वना छे। शुं कीधुं छे ध्यान आपो, बधानुं नाम छे संक्षिप्तमां रजूआत। आपणे कोई पण माहिती होय एने संक्षिप्त एटले टूंकमां रजूआत करवी होय तो ए घटनाने आपणे आंकड़ाकीय माहिती द्वारा ए घटना टूंकमां रजू करी शकाय। तो जुओ, आर्थिक समस्यामां लांबा वर्णनो करता आर्थिक बाबतोनी संक्षिप्तमां रजूआत माटे आंकड़ाकीय माहिती अने आलेखो खूब महत्वना छे। सामान्य माणस पण समझी सके ते रीते रजू थती आंकड़ाकीय माहिती तुलनात्मक वलणो अने सिद्धांतनी टूंकमां रजूआत करे छे। शुं कीधुं? सामान्य माणस पण समझी सके તે રીતે રજૂ થતી આંકડાકીય માહિતી તુલનાત્મક વલણો અને સિદ્ધાંતની ટૂંકમાં રજૂઆત કરે છે। તો આંકડા કોઈ પણ માહિતીને ટૂંકમાં રજૂ કરવા કેવી રીતે મદદરૂપ થાય એવો ચોથા મુદ્દાનું નામ છે। તો એમાં બે મુદ્દા છે। પહેલા મુદ્દામાં આપણે મુદ્દાનું નામ સમજવાનું, સંક્ષિપ્તમાં રજૂઆત કરવા માટે કોઈ પણ ઘટના છે એને સંક્ષિપ્ત એટલે ટૂંકમાં રજૂઆત કરવા માટે શેની જરૂર પડશે? આંકડાકીય માહિતીની। તો લખવાનું છે આર્થિક સમસ્યામાં લાંબા વર્ણનો કરતા આર્થિક બાબતોની સંક્ષિપ્તમાં રજૂઆત માટે આંકડાકીય માહિતી અને આલેખો ખૂબ મહત્વના છે। ટૂંકમાં દેશની અંદર કોઈ પણ લાંબી સમસ્યા છે તો લાંબી સમસ્યાઓને રજૂઆત કરવા માટે સંક્ષિપ્તમાં શેની જરૂર પડશે? આંકડાકીય માહિતીની, કાં તો આલેખની। સંક્ષિપ્તમાં રજૂઆત કરવાથી ફાયદો શું થાય? સામાન્ય માણસ પણ સમજી શકે તેવી રજૂ થતી આંકડાકીય માહિતી જેની અંદર તુલનાત્મક એટલે સરખામણી, વલણ એટલે આંકડા, સિદ્ધાંતની આ બધી બાબતોની આપમાં ટૂંકમાં રજૂઆત કરે છે। અને ટૂંકમાં રજૂઆત કરવા માટે જરૂર શેની પડી? આંકડાકીય માહિતી। ચલો વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપજો, આંકડાકીય માહિતીને આકૃતિ કે આલેખમાં રજૂ કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો વિશે સમજાવો। ચલો વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન ધ્યાન આપજો, આંકડાકીય માહિતીને આકૃતિ કે આલેખમાં રજૂ કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબતો, તો એના મુદ્દા આપણે ધ્યાન રાખવાના ત્રણ મુદ્દા છે। એક વિશ્વસનીય પ્રાપ્તિ સ્થાન, બીજા મુદ્દાનું નામ છે સ્વતંત્ર અને પરતંત્ર ચલ, અને ત્રીજા મુદ્દાનું નામ સ્કેલ માપની પસંદગી કરવી। આ ત્રણ મુદ્દાના આધારે આ પ્રશ્નને સમજવાનો છે।
प्रश्न पर 3 मार्क में पूछी सकाय एवो प्रश्न छे तो लखवानो छे आंकड़ाकीय माहिती ने आकृति के आलेख में रजू करती वखते ध्यान में राखवानी बाबत एना विषे समझाओ तो लखवानो आंकड़ाकीय माहिती ने आकृति के आलेख में रजू करती वखते ध्यान में राखवानी बाबत त्रण छे पहली बाबत विश्वसनीय प्राप्ति स्थान आपने जे करे आंकड़ा मळेला छे ए साचा होवा जोईए स्वतंत्र ने परतंत्र चल आलेख के आकृति में कई दलील पर दर्शावा ते अने स्केल मापनी पसंदगी करवी माप केटलू राखवू ते चलो पहला मुद्दा नाम छे विश्वसनीय प्राप्ति स्थान तो लखवानुं छे आंकड़ाकीय माहितीना प्राप्ति स्थान विश्वसनीय अने सर्व सामान्य होय के इच्छनीय इच्छनीय ना मतलब जरूरी छे शुं कीधुं आंकड़ाकीय माहितीना प्राप्ति स्थान विश्वसनीय सर्व सामान्य होय ए जरूरी छे दाखला तरीके भारतनी आर्थिक स्थिति जाणवा माटे भारतनी आर्थिक स्थिति जाणवा माटे राष्ट्रीय सर्वे पछी विश्व बैंकनो रिपोर्ट केंद्र सरकारनी आंकड़ाकीय संस्था वगैरेना आंकड़ा वधारे आधारभूत गणवामां आवे છે આધારભૂત એટલે સાચા ગણવામાં આવે છે જો ભારતની આર્થિક સ્થિતિ જાણવી હોય તો વિશ્વસનીય પ્રાપ્તિ સ્થાન કયા તો રાષ્ટ્રીય સર્વે એક સંસ્થા છે એ જે આપણને આંકડા આપે એ સાચા હોય વિશ્વ બેંકનો રિપોર્ટ વિશ્વ બેંક પણ જે આંકડા આપે એ સાચા હોય કેન્દ્ર સરકારની આંકડાકીય સંસ્થા કેન્દ્ર સરકારની આંકડાઓ આપતી સંસ્થા આ બધા જે આંકડા આપે ને એ બધા આધારભૂત આધારભૂત એટલે સાચા ગણવામાં આવે છે આપણે ક્યારે આંકડા આપીએ તો ક્યારેક સાચા હોય ખોટા હોય પણ મેં જે આંકડા આપવામાં આવેલા છે બધા લોકોએ આપેલા એ કેવા હોય વિશ્વસનીય હોય એટલે અહીંયા પહેલો મુદ્દો એ છે આંકડાકીય માહિતીને આકૃતિ કે આલેખમાં રજૂ કરતી વખતે ધ્યાનમાં રાખવાની બાબત પહેલી બાબત કઈ છે વિશ્વસનીય પ્રાપ્તિ સ્થાન તો લખવાનું આંકડાકીય માહિતીના પ્રાપ્તિ સ્થાન વિશ્વસનીય સર્વસામાન્ય હોય એ જરૂરી છે દાખલા તરીકે ભારતની આર્થિક સ્થિતિ જાણવા માટે આપણને વિશ્વસનીય આંકડાકીય માહિતી કોણ આપે તો રાષ્ટ્રીય સર્વે વિશ્વ બેંકનો રિપોર્ટ કેન્દ્ર સરકારની આંકડાકીય સંસ્થા આ જે કઈ આંકડા આપે એ કેવા ગણવામાં આવે આધારભૂત એટલે સાચા ગણવામાં આવે છે હવે બીજો મુદ્દાનું નામ છે સ્વતંત્ર અને વર્તંત્ર ચલ તો ધ્યાન આપજો બે કે તેથી વધુ ચલો વચ્ચેનો સંબંધ આલેખ કે આકૃતિમાં રજૂ થાય છે શું કીધું બે કે તેથી વધુ ચલ વચ્ચેનો સંબંધ સમાન રજૂ થાય આલેખ કે આકૃતિમાં રજૂ થાય આ આપણે ધ્યાન આપજો સ્વતંત્ર ચલ કઈ દલીલ આડી દલીલ આડી દલીલ આપણે એક્સ દલીલ ઉપર બરાબર પરતંત્ર ચલ કઈ દલીલ ઊભી દલીલ એટલે વાય દલીલ ઉપર દર્શાવાય તો સ્વતંત્ર ચલ કઈ દલીલ ઉપર તો સ્વતંત્ર ચલ આડી દલીલ ઉપર પરતંત્ર ચલ ઊભી દલીલ ઉપર આડી દલીલને શું કહેવાય એક્સ દલીલ ઊભી દલીલને વાય દલીલ એના ઉપર દર્શાવાય એક્સ દલીલ ઉપર દેશ વર્ષ વરસાદ આવી વિગતો દર્શાવાય છે એક્સ દલીલ ઉપર આપણે કઈ કઈ વસ્તુ દર્શાવાય તો દેશ વર્ષ વરસાદ આવી વિગત દર્શાવાય અને વાય દલીલ ઉપર વસ્તી આવક ઉત્પાદન આવી વિગતો દર્શાવાય છે તો ફરીથી વિદ્યાર્થી મિત્રો ધ્યાન આપજો સ્વતંત્ર અને
પરતંત્ર ચલ તો લખવાનું બે કે તેથી વધુ ચલ વચ્ચેનો સંબંધ બે કે તેથી વધુ ચલ વચ્ચેનો સંબંધ આકૃતિ કે આલેખમાં રજૂ થાય અથવા દર્શાવાય સ્વતંત્ર ચલ કઈ દરી ઉપર હોય x દરી એટલે એને શું કહેવાય આડી દરી પરતંત્ર ચલ y દરી એટલે કે ઊભી દરી ઉપર દર્શાવાય x દરી ઉપર શું દર્શાવાય તો દેશ વર્ષ અને વર્ષાંત આ વિગતો દર્શાવાય અને y દરી ઉપર વસ્તી આવક ઉત્પાદન આ વિગતો દર્શાવાય હવે અહીંયા સ્કેલ માપની પસંદગી તો લખવાનું છે આંકડાઓને આકૃતિમાં રજૂઆત કરવા માટે આપણને જે પરીક્ષા કોષ્ટક આપ્યું હોય એને આકૃતિમાં રજૂઆત કરવા માટે સ્કેલમાં પ્રમાણે દર્શાવાય છે નક્કી કરેલ સ્કેલમાં આકૃતિમાં જાણવું જરૂરી બને છે તમે જે સ્કેલમાં નક્કી કર્યું હોય જ્યાં સુધી આલેખ કે આકૃતિ પૂરી ન થાય ત્યાં સુધી એ માપ જાણવું જરૂરી છે દાખલા તરીકે 1 સેમી બરાબર 10 વર્ષ લીધા હોય તો બધા 10 વર્ષ લેવાના 5 લીધા હોય તો 5 એ પ્રમાણે આપણે કામ કરવું તો ફરીથી ધ્યાન આપજો સ્કેલ માપની પસંદગી કરવી સ્કેલ માપ સાના આધારે નક્કી કરવાનું આંકડાઓને આકૃતિમાં રજૂ કરવા માટે સ્કેલ માપ નક્કી કરવામાં આવે છે અને જે નક્કી કરેલું સ્કેલ માપ છે એ આકૃતિમાં જાણવું જરૂરી બને છે દાખલા તરીકે 1 સેમી બરાબર 10 વર્ષ હવે વિદ્યાર્થી મિત્રો વાપરો આખો પ્રશ્ન 3 માર્કમાં પૂછી શકાય એ આપણે સંપૂર્ણ પૂર્ણ કર્યો વિદ્યાર્થી મિત્રો હવે આપણે નવા ટોપિક તરફ આગળ વધશું એનું નામ છે આલેખના પ્રકારો વિશે સમજાવો કયો પ્રશ્ન છે આલેખના પ્રકારો વિશે સમજાવો તો પહેલા ટૂંકો પ્રશ્ન બનશે આલેખના પ્રકારો કેટલા તો આલેખના વિદ્યાર્થી મિત્રો 3 પ્રકાર છે પહેલો પ્રકાર છે સ્તંભ આકૃતિ બીજું છે પાસ પાસેની સ્તંભ આકૃતિ અને ત્રીજો પ્રકાર છે વૃતાક્ષ આકૃતિ તો પહેલો ટૂંકો પ્રશ્ન બની ગયો આલેખના પ્રકારો કેટલા અને કયા કયા છે તો લખવાનું આલેખના પ્રકારો કેટલા આપ્યા 3 પહેલો પ્રકાર સ્તંભ આકૃતિ બીજું પાસ પાસેની સ્તંભ આકૃતિ અને ત્રીજું વૃતાંશ આકૃતિ હવે એમાંથી વિદ્યાર્થી મિત્રો આપણે પહેલો ભણીશું સ્તંભ આકૃતિ શું ભણીશું સ્તંભ આકૃતિ તો પહેલા આપણે એની વ્યાખ્યા ભણીશું આપણે વ્યાખ્યાથી મતલબ રાખવાનો છે કોઈ એક ચલના મૂલ્યને વિવિધ વિભાગોમાં દર્શાવવું અથવા વહેંચણી કરવી એ ક્રિયાને સ્તંભ આકૃતિ કહે છે એક માર્કના પ્રશ્નમાં પૂછાય સ્તંભ આકૃતિ એટલે શું તો વ્યાખ્યા લખવાની છે કોઈ એક ચલના મૂલ્યને વિવિધ વિભાગોમાં દર્શાવવાની ક્રિયાને સ્તંભ આકૃતિ કહે છે કોઈ એક ચલના મૂલ્યને વિવિધ
વિભાગોમાં દર્શાવવાની ક્રિયાને સ્તંભ આકૃતિ કહે છે. તો વિદ્યાર્થી મિત્રો સ્તંભ આકૃતિને તમને ટેક્સ્ટમાં આલેખ દોરેલો છે, બતાવેલો છે, પણ આપણે પરીક્ષામાં આલેખ પૂછાતા નથી અને આપણે વ્યાખ્યાથી મતલબ રાખવાનો છે. 12મા ધોરણની અંદર આલેખ આવશે પણ અત્યારે આપણે આલેખની કોઈ જરૂર નથી. મારે ટેક્સ્ટમાં આપણે આલેખ આપ્યો છે સ્તંભ આલેખ કેવી રીતે દોરાય, તો તમે સ્ટેટની અંદર ભણી ચૂક્યા છો એટલે ખ્યાલ આવશે. હવે આપણો બીજો ટોપિક છે પાસ પાસેની સ્તંભ આકૃતિ. તો પાસ પાસેની સ્તંભ આકૃતિમાં આપણે વ્યાખ્યા ભણીશું, જ્યારે સ્વતંત્ર ચલ 1 અને આધારિત ચલ 2 કે તેથી વધારે હોય ત્યારે દર્શાવવાની ક્રિયાને પાસ પાસેની સ્તંભ આકૃતિ કહે છે. તો ધ્યાન આપજો વિદ્યાર્થી મિત્રો, પાસ પાસેની સ્તંભ આકૃતિ કોને કહેવાય, તો જ્યારે સ્વતંત્ર ચલ 1 અને આધારિત ચલ 2 કે તેથી વધારે હોય ત્યારે દર્શાવવાની ક્રિયાને પાસ પાસેની સ્તંભ આકૃતિ કહે છે. અને લખવાનું સંબંધિત માહિતીને પાસ પાસેની સ્તંભમાં દર્શાવાય છે. સંબંધિત એટલે જ્યારે પણ માહિતી જોડે જોડે આપેલી હોય તો એના પાસ પાસે એટલે જોડે જોડે દર્શાવાય છે. માનો કે એક વર્ષ આપ્યું હોય એમાં સ્ત્રી અને પુરુષ, તો સ્ત્રી અને પુરુષના બંને જોડે જોડે દર્શાવાય. એવું કીધું તો વ્યાખ્યા ફરીથી ધ્યાન આપજો, પાસ પાસેની સ્તંભ આકૃતિ. તો લખવાનું જ્યારે સ્વતંત્ર ચલ 1 અને આધારિત ચલ 2 કે તેથી વધારે હોય ત્યારે દર્શાવવાની ક્રિયાને પાસ પાસેની સ્તંભ આકૃતિ કહે છે. અને લખવાનું સંબંધિત માહિતીને શેમાં દર્શાવાય, પાસ પાસેની સ્તંભ આકૃતિમાં દર્શાવાય. આ વિકલ્પમાં ક્યારેક પૂછી શકાય કે સંબંધિત માહિતી આપેલી હોય ત્યારે શેમાં દર્શાવાય, તો સંબંધિત માહિતી આપેલી હોય ત્યારે પાસ પાસેની સ્તંભ આકૃતિમાં દર્શાવાય. હવે વિદ્યાર્થી મિત્રો આપણે ભણીશું વૃતાંત આકૃતિ. તો લખવાનું વૃતાંત એટલે વર્તુળનો અંશ, અંશનો મતલબ ભાગ. વૃતાંત આકૃતિ દોરવા માટે આપણે આખા સર્કલનો ઉપયોગ કરીશું અને એની અંદર ભાગ પાડવાનો. તો આપણે વૃતાંત એટલે વર્તુળનો અંશ. વિદ્યાર્થી મિત્રો આપણે વ્યાખ્યા આવી જ લખવાની છે. શું લખવાનું, કુલ માહિતીને વર્તુળના પેટા વિભાગોમાં દર્શાવવાની ક્રિયાને વૃતાંત આકૃતિ કહે છે. શું કીધું, કુલ માહિતીના લખવાનું, કુલ માહિતીને વર્તુળના પેટા વિભાગોમાં દર્શાવવાની ક્રિયાને વૃતાંત આકૃતિ કહે છે. તો વિદ્યાર્થી મિત્રો માનો કે રાષ્ટ્રીય આવકમાં ભારતના જુદા જુદા ક્ષેત્રનો ફાળો, રાષ્ટ્રીય આવકમાં ભારતના જુદા જુદા ક્ષેત્રનો ફાળો, તો ટેક્સમાં 3 ક્ષેત્રો આવે છે, ખેતી, ઉદ્યોગ અને સેવા. તો આખું એક વર્તુળ દોરવાનું ને વર્તુળની અંદર જે આંકડાકીય માહિતી આપી છે, આ પેટા વિભાગ એટલે કૃષિ, ઉદ્યોગ અને સેવા, એ પેટા વિભાગને વર્તુળની અંદર દર્શાવવું, એને કહેવાય વૃતાંત આકૃતિ. તો ફરી એક વખત વિદ્યાર્થી મિત્રો આખો પ્રશ્ન રિપીટ કરાવું છું, ધ્યાન આપજો. મેં વ્યાખ્યાને આપણે વધારે મહત્વ આપવાનું છે. તો પહેલો આલેખના પ્રકારો વિશે સમજાવો. તો આપણે એટલું લખવાનું, આલેખના મુખ્ય 3 પ્રકારો છે. પહેલો પ્રકાર સ્તંભ આકૃતિ, બીજો પાસ પાસેની સ્તંભ આકૃતિ, ત્રીજો વૃતાંત આકૃતિ. સ્તંભ આકૃતિની વ્યાખ્યા લખવાની છે, કોઈ એક ચલના મૂલ્યને
कोई एक चल ना मूल्य ने विविध विभागों में दर्शावानी क्रिया ने स्तंभ आकृति कहे छे। पास पासे स्तंभ आकृति में लखवानो ज्यारे स्वतंत्र चल एक अने आधारित चल बे के तेथी वधारे होय अने न दर्शावानी क्रिया ने पास पासे नी स्तंभ आकृति कहे छे। અને સંબંધિત માહિતી આપી હોય તો શેમાં રજૂઆત થાય તો સંબંધિત માહિતીને પાસ પાસેની સ્તંભમાં અથવા આકૃતિમાં દર્શાવાય છે। હવે આયા વૃતાંશ આકૃતિ તો વૃતાંશ એટલે કે વર્તુળનો અંશ। વ્યાખ્યા લખવાની છે કુલ માહિતીના પેટા વિભાગોને દર્શાવવાની ક્રિયાને વૃતાંશ આકૃતિ કહે છે। શું લખવાનું કુલ માહિતીને માહિતી આંકડાકીય માહિતી કોષ્ટક કુલ માહિતીને વર્તુળના પેટા વિભાગમાં દર્શાવવાની ક્રિયાને વૃતાંશ આકૃતિ કહે છે। તો વિદ્યાર્થી મિત્રો બધાના આલેખના પ્રકારો વિશેની સમજ મળી ગઈ। હવે આપણે નવા પ્રશ્ન તરફ જઈએ છીએ। પાઠનો છેલ્લો પોઈન્ટ અર્થશાસ્ત્ર વિષયનું મહત્વ સ્પષ્ટ કરો। તો પહેલા આપણે ટૂંકો પ્રશ્ન બનાવવાનો છે। અર્થશાસ્ત્ર વિષયનું મહત્વ કેટલી રીતે સમજી શકાય? ત્રણ રીત। પહેલું છે વ્યવહારિક મહત્વ, બીજું છે આર્થિક મહત્વ, ત્રીજું વ્યવસાયિક મહત્વ। પ્રશ્ન કયો છે? અર્થશાસ્ત્ર વિષયનું મહત્વ સ્પષ્ટ કરો। તો અર્થશાસ્ત્ર વિષયનું મહત્વ કેટલી રીતે જાણી શકાય? ત્રણ રીતે। પહેલી રીત છે વ્યવહારિક મહત્વ, બીજું આર્થિક મહત્વ અને ત્રીજું વ્યવસાયિક મહત્વ। હવે વિદ્યાર્થી મિત્રો આપણે પહેલો મુદ્દો ગણીશું વ્યવહારિક મહત્વ। તો જોઈ લો વ્યવહારમાં અર્થશાસ્ત્ર કેવી રીતે ઉપયોગી બન્યું। તો લખવાનું અર્થશાસ્ત્રમાં અર્થશાસ્ત્ર આપણા રોજિંદા જીવન સાથે જોડાયેલું છે। અર્થશાસ્ત્ર આપણા રોજિંદા જીવન જોડે શું છે? સંકળાયેલું છે, જોડાયેલું છે। અર્થશાસ્ત્રનો અભ્યાસ વ્યવહારિક દ્રષ્ટિએ નીચે પ્રમાણે અસર કરે છે। તો લખવાનું અર્થશાસ્ત્ર આપણા રોજિંદા જીવન સાથે જોડાયેલું છે અને અર્થશાસ્ત્રનો વ્યવહારિક દ્રષ્ટિએ અભ્યાસ નીચે મુજબ છે। અર્થશાસ્ત્રની અંદર વ્યવહારિક મહત્વ આપણે બે રીતે જાણી શકાય। એક આંતરરાષ્ટ્રીય ઘટનાઓ અને બીજું ઐતિહાસિક ઘટનાઓ। અર્થશાસ્ત્રનું વ્યવહારિક મહત્વ કેટલા મુદ્દા દ્વારા જાણી શકાય? બે મુદ્દા। પહેલું છે આંતરરાષ્ટ્રીય ઘટનાઓ અને બીજું ઐતિહાસિક ઘટનાઓ। આમાં વિદ્યાર્થી મિત્રો આપણે પહેલા ભણીશું આંતરરાષ્ટ્રીય ઘટનાઓ। આંતરરાષ્ટ્રીય ઘટનાઓનો મતલબ દેશ દેશ વચ્ચેની ઘટનાઓ જાણવી હોય તો આપણા અર્થશાસ્ત્ર ઉપયોગી બને છે। ચલો પહેલા મુદ્દાનું નામ છે આંતરરાષ્ટ્રીય ઘટનાઓ। તો લખવાનું છે આજના સમયમાં આર્થિક બાબતો જ આંતરરાષ્ટ્રીય બાબતોને અસર કરે છે। આજના સમયની અંદર આર્થિક બાબતો જ આંતરરાષ્ટ્રીય બાબતને શું કરે છે? અસર કરે છે। આર્થિક બાબતો કઈ કહેવાય? તો ઉદાહરણમાં જુઓ, દાખલા તરીકે શા માટે અમેરિકા સુપર પાવર છે? આપણા મગજમાં એક પ્રશ્ન થાય, આજે વિશ્વની મહાસત્તા તરીકે અમેરિકા કેમ છે? ક્રૂડ તેલ, ક્રૂડ તેલનો મતલબ પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, એના ભાવોમાં કેમ વધઘટ થાય? રશિયા અને અમેરિકા, ચીન
અને ભારત આ કઈ બાબતોમાં સમાનતા ધરાવે કઈ બાબતમાં તફાવત ધરાવે કયો દેશ મૂડીવાદી કયો દેશ સામ્યવાદી આવું જાણવા માટે અર્થશાસ્ત્ર ઉપયોગી બને છે અહીંયા વિદ્યાર્થી મિત્રો જુઓ આંતરરાષ્ટ્રીય ઘટનાઓ આપેલી છે અને એના માટે આપણો ટોપિક ફરીથી ધ્યાન આપજો પ્રશ્નનું નામ છે અર્થશાસ્ત્ર વિષયનું મહત્વ જણાવો તો અર્થશાસ્ત્ર વિષયનું મહત્વ તો અર્થશાસ્ત્ર વિષયને આપણે કેટલી રીતે સમજી શકાય ત્રણ રીતે મહત્વ આપ્યું એક વ્યવહારિક મહત્વ આર્થિક મહત્વ વ્યવસાયિક મહત્વ એની અંદર વ્યવહારિક મહત્વની અંદર આપણે વાત કરીએ તો આપણા રોજિંદા જીવન સાથે અર્થશાસ્ત્ર જોડાયેલું છે અર્થશાસ્ત્રનો વ્યવહારિક દ્રષ્ટિએ મહત્વ નીચે પ્રમાણે છે અને વ્યવહારિકની અંદર બે મહત્વ આપ્યા આંતરરાષ્ટ્રીય ઘટનાઓ અને બીજું ઐતિહાસિક ઘટનાઓ આંતરરાષ્ટ્રીયનો મતલબ દેશ દેશ વચ્ચે એના સંબંધો જાણવા માટે અર્થશાસ્ત્ર ઉપયોગી બને છે તો જોઈ લો આંતરરાષ્ટ્રીય ઘટનાઓ તો આજના સમયમાં આર્થિક બાબતો જ આંતરરાષ્ટ્રીય બાબતોને અસર કરે છે આર્થિક બાબતો કઈ કહેવાય તો એના ઉદાહરણ આપ્યા શા માટે અમેરિકા સુપર પાવર છે ક્રૂડ તેલ એટલે કે પેટ્રોલ ડીઝલ કેરોસીન આવી વસ્તુના ભાવોમાં કેમ વધઘટ થાય રશિયા અને અમેરિકા આ દેશો આવે ચીન અને ભારત આ દેશો આવે તો કઈ કઈ બાબતોમાં સમાનતા ધરાવે કયા ક્ષેત્રોમાં તફાવત છે કયો દેશ મૂડીવાદી છે કયો દેશ સામ્યવાદી આવા કોઈ પણ પ્રશ્નો જાણવા હોય તો આપણે અર્થશાસ્ત્ર ઉપયોગી બને છે દેશ દેશ વચ્ચેની ઘટના જાણવાની છે એટલે એનું નામ છે આંતરરાષ્ટ્રીય ઘટના ચલો વિદ્યાર્થી મિત્રો દરેકને ખ્યાલ આવી ગયો ઓકે અને જે કોઈ બોર્ડ ઉપર આપણે નોટ કરીએ છીએ દરેક વિદ્યાર્થીએ પોતાના ચોપડામાં નોટ કરવી સાથે સાથે વાંચતા રહેવું ઓકે થેન્ક યુ